હાય ગાઈસ, વેલકમ ટુ મમતાઝ કિચન. દિવાળી આવી ગઈ છે તો જામનગરની પ્રખ્યાત ડ્રાય કચોરી બનાવી લઈએ, જેને તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને આસાનીથી તેને સ્ટોર પણ કરી શકો છો. મુસાફરી કરતા હોય તો પણ તમે લઈ જઈ શકો છો. 10થી 15 દિવસ સુધી તેને કશું જ નથી થતું. ટેસ્ટી મસાલા સાથે બનાવો ડ્રાય કચોરી. તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો. બેલ આઇકન પર પ્રેસ કરી દેજો જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ડ્રાય કચોરી બનાવવા માટે આપણે સૌથી પહેલાં સ્ટફિંગ બનાવી લઈએ. તો એક નોનસ્ટિક પેનમાં મેં અહીંયા 3 ચમચી આખા ધાણા લીધા છે, 2 ચમચી જીરું લીધું છે અને 2 ચમચી વરિયાળી લીધી છે. 1 ચમચી જેટલી રાખી મૂકી છે, એ આપણે પછીથી યુઝ કરીશું. હવે આ મસાલો બનાવવો ખૂબ જ સરળ છે. તેને ડ્રાય રોસ્ટ કરવાનું છે. ધીમી ગેસની ફ્લેમ રાખવાની છે. આમાં મેં 10 મરી, 7થી 8 લવિંગ અને એક નાનો ટુકડો તજનો લઈ લીધો છે. આ બધા મસાલા પ્રોપર શેકાઈ જાય પછી તેનો ટેસ્ટ આ સ્ટફિંગમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. 2થી 3 ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે. હવે તેને પણ પાછા રોસ્ટ કરી લેવાના છે. ધ્યાન રાખે મસાલા અહીંયા બળે નહીં તેનું ધ્યાન રાખવાનું છે, તેથી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે તેને હલાવતા જઈને એરોમાં આવે ત્યાં સુધી શેકવાનું છે. ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે હલાવતા રહીશું. હવે ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને મિક્સર જારમાં લઈ લેવાનું છે અને આ મિક્સર જારમાં આપણે મસાલો તૈયાર કરવાના છીએ. તો મિક્સર ઠંડુ થાય ત્યારે મિક્સર જારમાં લેવાનું છે અને હવે તેમાં આપણે બીજા એક્સ્ટ્રા મસાલા કરીશું. અડધી ચમચી હળદર લીધી છે, ચપટી હિંગ લીધી છે. હિંગનો ટેસ્ટ અહીંયા ખૂબ જ સરસ આવે છે. 2થી 3 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી ગરમ મસાલો લીધો છે અને મીઠું સ્વાદ અનુસાર. આ બધાને મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરીને સરસ મસાલો તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મસાલો તૈયાર થઈ ગયો છે અને એની એરોમાં પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો સ્ટફિંગ માટેનો આપણો જે મસાલો છે તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે અહીંયા જે ડ્રાય કચોરી બને છે તેનું સ્ટફિંગ જ ખૂબ એક્સ્ટ્રા મસાલાવાળું એટલે કે ખૂબ જ ટેસ્ટી હોવું જરૂરી છે. તો અહીંયા જે ભાવનગરી ઝીણા ગાંઠિયા આવે છે તે લીધા છે મેં અડધો કપ. તેને મિક્સર જારમાં લઈ લેવાનું છે અને તીખી સેવ છે એ પણ મેં અડધો કપ લીધું છે. તમારી પાસે ચવાણું હોય, રોસ્ટેડ મગની દાળ, ચણાની દાળ હોય તો પણ તમે લઈ શકો છો. અહીંયા મેં કુલ 1 કપ જેટલું નમકીન લીધું છે અને તેને ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવી લીધો છે. આ સ્ટફિંગ માટે આનો ઉપયોગ કરવાના છે આપણે. તો મિક્સિંગ બાઉલમાં જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તેમાં જ આને ઉમેરી લેવાનો છે અને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. આ કચોરી આ ફરસાણ નમકીનથી જ બનતી હોય છે. આનાથી જ એનું ટેસ્ટ સ્ટફિંગ છે એનો ટેસ્ટ આવતો હોય છે. તો આ ટ્રીકથી તમે જો ડ્રાય કચોરી બનાવશો ને તો ખૂબ જ સરસ અને જામનગર જેવી જ બનશે. કોઈ ગેસ્ટ આવ્યા હોય કે દિવાળીમાં તમે ટ્રેમાં રાખી હોય તો કોઈને ખ્યાલ નહીં આવે કે તમે ઘરે બનાવી છે, બહારથી લાવ્યા હશો. તેવા જ સ્ટફિંગ સાથેની ડ્રાય કચોરી તૈયાર થશે. 1 ચમચી મેં અહીંયા વરિયાળી લઈ લીધી છે અને 1 ચમચી જેટલા સફેદ તલ. હવે એને પ્રોપર મિક્સ કરી લઈશું. આનું ક્રંચ કચોરીમાં ખૂબ જ સરસ લાગે છે. આ લેવલે તમે ઈચ્છો તો આમાં કાજુના ટુકડા અને દ્રાક્ષ પણ આમાં લઈ શકો છો. તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. 3 ચમચી જેટલી આંબલીની ચટણી લીધી છે બાઇન્ડિંગ માટે. તેને લઈને પ્રોપર મિક્સ કરી લેવાની છે. હવે બધું હાથથી પ્રોપર મિક્સ કરવાનું છે સ્ટફિંગ અને સરસ તેમાંથી નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. આ ડ્રાય કચોરી હંમેશા નાની જ હોય છે અને તે પણ આપણે સ્ટફિંગમાં લેવાના છે બોલ્સ. તો થોડા નાના કરીશું હજી. તો પ્રોપર મસાલો મિક્સ કરીને પ્રોપર શેપ આપીને દબાવીને તેને બોલ્સ બનાવવાના છે. તો એક પછી એક આવી રીતના આપણે સ્ટફિંગના બોલ્સ તૈયાર કરી લઈશું. હવે કચોરી માટેના સ્ટફિંગના બોલ્સ તૈયાર થઈ ગયા છે. આને તમે એક સાઈડમાં મૂકીને
હવે આપણે જે કણક બાંધવાની છે લોટની તે બાંધી લઈએ. અહીંયા મેં મેદાના લોટનો કણક બાંધવા જઈ રહી છું. તમે ઈચ્છો તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો એક કથરોટમાં મેં 300 ગ્રામ જેટલો મેદાનો લોટ લઈ લીધો છે. ચપટી મીઠું અને 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલનું મોણ આપણે અહીંયા સરખું લેવાનું છે. જે મુઠ્ઠી ભરતું મોણ કહીએ ને તેનાથી આપણી કચોરીનું જે પડ છે ને એકદમ ખસ્તા એટલે કે ક્રિસ્પી તૈયાર થશે. તો મોણ લીધા પછી પ્રોપર લોટને મિક્સ કરી લેવાનું છે અને ધીમે ધીમે પાણી ઉમેરીને તેનો લોટ બાંધતા જવાનું છે. બહુ કડક નહીં અને બહુ ઢીલો નહીં તેવો લોટ આપણે બાંધી લઈશું. લોટને આપણે ફરીથી કેળવી લઈશું અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તમે જોઈ રહ્યા છો કે લોટમાં સરસ એવી જારી પડી ગઈ છે. તો આ લોટને આપણે રેસ્ટ આપીને હવે એક બાજુ તેલ ગરમ કરવા મૂકવાનું છે. લોટને રેસ્ટ અપાઈ ગયો છે તો ફરીથી તેને આપણે કેળવી લેવાનું છે અને તેને આપણે કટ કરીને લુઆબ કરી લેવાના છે. આ કચોરી તમે 2 પ્રકારે બનાવી શકો છો. તમે વણીને પણ કચોરી બનાવી શકો છો અને હાથની મદદથી પણ આપણે કચોરી બનાવી શકીએ છીએ. આપણે આજે વણ્યા વગર કચોરી તૈયાર કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો સ્ટફિંગના બોલ્સ તૈયાર છે અને હવે લોટ પણ આપણો તૈયાર છે. તો આવી રીતના નાના નાના ગુલ્લા કરી લઈશું. તેને આપણે હાથથી જ થેપીને કચોરી બનાવવાની છે. આ નાસ્તો દિવાળીમાં ખૂબ જ સરસ લાગે છે. ઉપરાંત તમે જ્યારે મુસાફરી કરતા હોય ત્યારે પણ બનાવીને સાથે લઈ જઈ શકો છો. આવી રીતના કટોરી જેવો શેપ આપી દેવાનું છે અને તેમાં સ્ટફિંગ બોલ્સ મૂકી દેવાનું છે. સ્ટફિંગ બોલ્સ મૂક્યા પછી હાથની મદદથી તેને પ્રોપર સીલ કરવાનું છે અને આવી રીતના વધારાનો જે લોટ છે તેને ઉપરલી સાઈડ ખેંચી લેવાનો છે. ધીમે ધીમે આ પ્રોસેસ કરશો તો સરસ ઇઝીલી તમારી કચોરી સ્ટફ થઈને સીલ થઈ જશે. ઉપરથી જે વધારાનો લોટ છે તેને રિમૂવ કરીશું અને તેને પ્રોપર સીલ કરીશું. તમે જોઈ રહ્યા છો કે એક્સ્ટ્રા લોટ છે તેને આપણે લઈ લીધો છે અને સરસ રાઉન્ડ શેપમાં આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે. તો બસ આવી જ રીતના આપણે બીજી કચોરી પણ સ્ટફ કરીને તૈયાર કરી લઈશું. આ પ્રોસેસથી ખૂબ જ ઓછા સમયમાં ઘણી બધી કચોરી તમે તૈયાર કરી શકશો અને પ્રોપર શેપ પણ આવી જશે. સ્ટફ કચોરીનું લેયર થોડું ઠીક હોય છે એટલે આવી રીતના તમે જો તૈયાર કરશો કચોરી તો એનું લેયર ખૂબ જ સરસ બનશે. હવે આપણી કચોરી બધી જ સ્ટફ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે તળી લઈએ. મેં એક કઢાઈમાં તેલ મૂકી દીધું હતું અને તેલને ગરમ કરી લીધું છે. હવે આ બોલ્સ બધા આપણે તેલમાં લઈ લેવાના છે અને ધીમી તાપે તેને તળી લેવાના છે. થોડીવાર પછી આ કચોરીને પલટાવી લેવાની છે અને લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને તળવાની છે. બહુ જ ઇઝીલી આ કચોરી આપણે ઘરેથી બનાવી શકીએ છીએ અને શુદ્ધ તેલમાં શુદ્ધ ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરીને આપણે નાસ્તો તૈયાર કરી શકીએ છીએ. તો હેલ્ધી નાસ્તા બનાવવા માટે આપણે ઘરે જ પ્રયત્ન કરીએ અને આ પૂરો વિડીયો સ્કીપ કર્યા વગર જોઈને તમે સરસ મજાની કચોરી તૈયાર કરી શકશો. સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તેલમાંથી રિમૂવ કરી લઈએ. તો આ દિવાળીએ ચોક્કસથી ઘરે ડ્રાય કચોરી બનાવજો. જામનગરની પ્રખ્યાત ડ્રાય કચોરી બનીને તૈયાર છે. ખૂબ જ એટ્રેક્ટિવ અને ટેસ્ટી લાગે છે. તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે કેવી બની તે પણ જણાવશો.